संपत्ति, संस्कार, समय। एथी आगळ कहू, आ मोबाइल तमारा शिक्षण ने पण बहुज डिस्टर्ब कर्यु। एम आई राइट? स्कूल कॉलेज वाला आंगळी ऊंची करो, खाली स्कूल कॉलेज नी लाइफ जेनी अत्यारे रनिंग एट प्रेजेंट जेवो जाय छे स्कूल कॉलेज नी, यस नीचे मूको। हवे हूं तमने पूछू छू, गया वर्ष करता आ वर्ष नु रिजल्ट केवु हतु? नहीं मोबाइल, चलो छोड़ो छोड़ो, मोबाइल न तो त्यारनु तमारू रिजल्ट केवु अने मोबाइल आव्या पछीनु रिजल्ट केवु छे, कोई डिफरेंस? 10 दिवस पहला तमे पेपर नी अंदर वाँच्यू हशे, सीए इंटरमीडिएट नी जे लोको एग्जाम आपी एना नाम आव्या हता, एमा सूरत ना 5 नाम फोटा साथे हता, एमा पहेलू नाम हतु, ए छोकरानु नाम शुं हतु खबर? पर्व। आ पर्व शाह जैन छोकरो, અને એ તો ખાલી સુરતનું આવ્યું, એની સાથે સાથે મેં ગુજરાતનું પણ લિસ્ટ મંગાવ્યું, તમે નહીં માનો, આખા ગુજરાતની અંદર જે છોકરો નંબર 1 આવ્યો એ અમદાવાદમાં છે, ઓપેરા સોસાયટીમાં રહે છે, વાગડ, રાજુભાઈ એ છોકરો વાગડનો છે, ગુર્જર પ્રકાશન, નામ સાંભળ્યું છે? ગુર્જર પ્રકાશનના અમરભાઈ ઠાકોરભાઈ શાહનો દીકરો છે, એનું નામ છે પાર્થ। આ છોકરો સીએ ઇન્ટરમાં ફર્સ્ટ આવ્યો, આખા ઇન્ડિયામાં 15મો, આખા ગુજરાતમાં પહેલો। એ છોકરાને હું બહુ નજીકથી ઓળખું છું, મેં છોકરાને પૂછ્યું, એનો ઇન્ટરવ્યુ લીધો, બેટા તું કઈ રીતના પહેલા નંબર લઈ આવ્યો? ત્યારે છોકરાએ કીધું, મારા સાહેબ જે દિવસથી સીએમાં એન્ટર થયો તે દિવસથી સોશિયલ મીડિયાને મેં દૂર મૂકી દીધું, હું મારા મમ્મી, મારા પપ્પા, મારા ભાઈ આ બધાની સાથે સાંજ પડે બેસું છું, એની સાથે માઉથ ટુ માઉથ વાત કરું છું, મારા રૂમની અંદર ગયા પછી પણ હું ક્યારે મોબાઈલને ટચ નથી કરતો, ટીવીને તો મેં બહુ દૂરથી સલામ કરી દીધો છે, મારી ફિયા એની તબિયત સારી નથી, અમારા ઘરે રહેવા આવ્યા હતા તો હું એમની સાથે પણ બેસતો હતો, મારા ફેમિલી સાથે મારું બોન્ડિંગ રાખી અને મેં ભણવામાં ધ્યાન આપ્યું, હું ગેરંટી સાથે બેઠેલા બ્રિલિયન્ટ છોકરાઓને કહું છું, તમે એક એક વર્ષ માટે જો સીએ જેવી એક્ઝામ આપતા હો, એમબીએ જેવું જો તમે ભણતા હો, તમારા કોલેજની લાઈફ પૂરતું 3 વર્ષ, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ માટે જો સોશિયલ મીડિયાથી દૂર થઈ જાઓ, 100% તમે નંબર 1 લાવો, બાકી જયારે પણ ગુજરાતના 10th 12th સીએ ની અંદર ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ લાવનારા, બોર્ડ ની અંદર 1 થી 10 માં નંબર લાવનારા, એના નામ જયારે વાંચીએ છીએ ત્યારે ક્યાંક રિક્ષાવાળાની છોકરી હોય, ક્યાંક દૂધવાળાનો છોકરો હોય, જેની પાસે કોઈ સવલત નથી, જેની પાસે કોઈ લેપટોપ નથી, જેના ઘરની અંદર કોઈ કમ્પ્યુટર વગેરે નથી, અને એ લોકો જો નંબર 1 લાવતા હોય, એના પરથી તમે સમજી શકો એમ છો કે આ સોશિયલ મીડિયાએ તમારો કચ્છર ખાણ કાઢી નાખ્યો છે। કેમ દૂધવાળાને ભૈયાને રિક્ષાઓના નામ આવે છે? કેમ કોઈ માલાણી જોગાણી કે અજબાડીના નામ નથી આવતા? આટલા રૂપિયાના ટ્યુશનો વાપર્યા પછી પણ તમારા નંબર ના આવે, અને એ લોકોને પૂછજો, 100-90% એ લોકો એવા હશે કે જેઓ કોઈ ટ્યુશન નથી કરતા, એકલું સ્કૂલમાં ભણવાનું, સ્કૂલની એક્ઝામ આપવાની, નો ટ્યુશન, ટ્યુશનમાં તમારા મા બાપ લાખો રૂપિયા વાપર્યા પછી પણ તમારા રિઝલ્ટના કોઈ ઠેકાણા નહીં, તમને નથી લાગતું તમારી શિક્ષણની લાઈફ આખી ડિસ્ટર્બ કરી નાખીશ? તમને કદાચ હું ઇન્ડિયા કે ગુજરાતના એક્ઝામ્પલ આપીશ તો કદાચ માથામાં નહીં બેસે। માર્ક ઝકરબર્ગનું નામ સાંભળીશ? હું માબોધીનું નહોતું સાંભળ્યું, પણ માર્ક ઝકરબર્ગ એફબીનો કો ફાઉન્ડર, સીઈઓ। આ માણસ કે છે, હું મારા દીકરાને આપું ખરો, પણ સાથે મારો વોચ પણ રાખું, સોશિયલ મીડિયા આપું છું, ના નથી પાડતો, બહુ દૂર રાખવા જઈશ તો એ ચોરી છુપીથી કરશે, પણ હું મારો વોચ પણ રાખું છું। એની વાત સાંભળજો, જે માણસ પોતે ફેસબુકનો સીઈઓ હોય, કો ફાઉન્ડર હોય, અને છતાંય એમ કે છે મારા દીકરાઓને હું સોશિયલ મીડિયા એટલે મોબાઈલ આપું, પણ ક્યારે એમને વિડીયો કોલ કરવાની છૂટ નથી આપતો, હું એમને એટલું જ કહું, વિડીયો કોલ કરવો હોય અમારી હાજરીમાં, ગ્રાન્ડપ્પા ગ્રાન્ડમમાં આ બેની સાથે વિડીયો કોલથી વાત કરવાની, બાકી કોઈની સાથે વાત નહીં।